द्वारका में डेप्यूटी कलेक्टर लांच लेता पकड़ाया है। डेप्यूटी कलेक्टर निहार भेटरिया की लांच केस में धरपकड़ कराई है, तो ईसीबी ए 3 लाख की लांच लेता छटकू गोठवी धरपकड़ करी है। पाक रक्षण माटे हथियार की मंजूरी माटे मांगी हती लांच। आंगे अपडेट मेळवीशुं संवाददाता नवीन पासेथी। जी नवीन, लांच लेता पकड़ाया डेप्यूटी कलेक्टर। संध्या बिल्कुल एक मोटा समाचार कही शकाय, कारण के जे क्लास 3 अने क्लास 2 ना ऑफिसरो मतलब पकड़ाता होय छे, पर क्लास 1 ना ऑफिसरो जे लांच लेता पकड़ाय छे खूब ज ओछी घटना बनती होय छे राज्य में। त्यारे देवभूमि द्वारकाना जे डेप्यूटी कलेक्टर छे, जे खास करीने तेमनुं नाम छे निहार भेटारिया, ए पोते 3 लाख नी लांच लेता रंगी हाथ झड़पाई गया है। गांधीनगर एसीबी आ कार्रवाई करी है। मळती माहिती प्रमाणे पाक रक्षण में जे हथियार वापरता होय छे तेनो लायसेंस आपवाना पेटे तेने 3 लाख रुपया मांग्या होवानी वात सामे आवी छे, अने तेना कारणे एंटी करप्शन ब्यूरो नी टीम हाल वधु कार्रवाई करी रही छे। जी आखो मामलो कई रीते बहार आव्यो? जी एसीबी ना जे फरियादी छे, खास करीने फरियादी नुं नाम गुप्त राखवामां आवे छे एसीबी ना, तेमने जे पाक रक्षण हथियार जे छे तेनुं लायसेंस माटे तेमने अप्लाय करेलुं मतलब के कलेक्टर ऑफिस मां, अने ते डेप्यूटी कलेक्टर जे छे निहार तेमने आ लायसेंस जे आपवाना मांगणी मां अवेजमां 3 लाख नी मांगणी करी, अने जे मामले फरियादी एसीबी ना ऑफिस मां गया अने तेमने लांच नथी आपवानी हती अने तेमने आ विरुद्ध मां कार्यवाही करावानी हती, जेथी एसीबी गांधीनगर नी टीमे द्वारका मां ट्रेप गोठवी अने रंगे हाथ जे छे ते पकड़ी पाड़वामां आव्या छे। जी हवे कई रीते कार्यवाही कई रीते करवामां आवशे? जी आगळनी जे कार्यवाही छे 3 लाख नी लांच तो लेता पकड़ाई गया छे, हवे पोलीस जे छे एंटी करप्शन नी टीम छे जे ते तेमना निवास स्थान तेमनी ऑफिस अने तेमना जे पण अलग अलग जग्या छे त्यां सर्च ऑपरेशन हाथ धरशे। तेमनी पासे मिलकत केटली छे, कारण के आ 3 लाख नी लांच खूब ज मोटी छे, तो तेमना प्रकारे लांच लईने कोई केटली मिलकत वसावी छे पोताना नामे अथवा परिवारना नामे, सोना चांदी केटला छे, बेंकमां रोकड़ केटली छे, केटला एकाउंट छे, ए तमाम दिशाओमां तपास जे छे ते आगळ करशे। जी નવીન આપનો આભાર। सूरत में पाटीदार समाज कार्यक्रम में जोड़े पीएम। आती सूरत में पाटीदार समाज कार्यक्रम है। आ कार्यक्रम में पीएम मोदी वर्च्युअली जोड़े। सौराष्ट्र पटेल सेवा समाज की होस्टेल फेज 1 भूमिपूजन है। पीएम मोदी वर्च्युअली भूमिपूजन कराया संबोधन करते 200 करोड़ खर्चे 1000 भाईओं और 500 बहनों होस्टेल बन स। मुख्यमंत्री भूपेन्द्र पटेल और भाजप अध्यक्ष सीआर पाटिल सूरत में हाजर रहते। पाटीदार सांसद धारासभ्य मंत्री हाजर रहते। तो पीएम वर्च्युअली जोड़ाशे अने त्यारबाद तेओ संबोधन पण करशे, तो सीएम अने सीआर पाटिल पण सूरत में हाजर रहेवाना छे। आ समय आ कार्यक्रम में पाटीदारनो कार्यक्रम छे जेमां हाजर रहेशे। पीएम वर्च्युअली जोड़ाशे आ कार्यक्रम में, त्यारबाद संबोधन पण करशे। गांधीनगर में बाड़क त्याजवानो मामलो छे ने सचिनने मळ्या छे जामीन। 15,000 ना बॉन्ड पर गांधीनगर कोर्टे जामीन आप्या छे। तो बीजी तरफ सचिन दीक्षितनी वडोदरा पोलीसे धरपकड़ करी छे। तो मेहंदी हत्या केसमां तेनी धरपकड़ करवामां आवी छे अने ए अंगे पण हवे तपास चाली रही छे। द्वारकानी बात करें तो अंधश्रद्धा में महिला की हत्या कराई है। महिला की हत्या मामले धरपकड़, भुआ और तांत्रिक टोळकी की धरपकड़। तो समग्र केस में 5 आरोपी की धरपकड़ करवामां आवी छे अने जाणवाई मळ्युं छे कि आरोपीओ में एक तो ए महिला भाई ज हतो, तेने डाम आपवामां आव्या हता अने सांकळथी मार मारवामां आवी हती ने ते समये तेनो आ महिलानो त्यां मौत निपजी गयुं हतुं। जे मामले 5 लोकोनी धरपकड़ करवामां आवी छे, जेमां खुद ए महिलानो एक भाई पण छे। तांत्रिक अने भुआनी धरपकड़ कराई छे। आ लोकोए लोखंडनी साकळथी अने ડામ આપવાથી આ જે મહિલા છે એનું ત્યાં જ ઘટનાસ્થળે જ મૃત્યુ નિપજેલું હતું અને ત્યારબાદ પોલીસે જે છે આ લોકોની પૂછપરછ કરતા ઉપરોક્ત 5 આરોપીઓનો સંડોવણી આ મહિલાના મૃત્યુમાં છે। તો આ 5 આરોપીઓને હાલ પોલીસે હસ્તગત કરેલા છે
મહિલાની ડેડ બોડી છે એને ફોરેન્સિક પીએમ માટે જામનગર ખાતે મોકલવામાં આવી છે અને આ પાંચે વિરોધ હત્યાનો ગુનો નોંધી અને હાલ તેઓને પોલીસે હસ્તગત કરેલા છે. આગળ તેઓના કોરોના રિપોર્ટ કરાવી વિધિસરની આગળની કાર્યવાહી કરવામાં આવશે. દ્વારકામાં આ જે કાંઈ કેસ બન્યો છે એ ખરેખર ખૂબ ગંભીર કેસ છે અને એક 25 વર્ષની મહિલાને કોઈ ભૂવા તાંત્રિક એ અંધશ્રદ્ધામાં લઈ જાય અને પછી એની હત્યા કરવામાં આવે તો એ ખરેખર નિંદનીય બાબત છે. આના માટે અમને જ્યારે જાણ થઈ ત્યારે અમે લોકોએ તરત જ પોલીસને લખી દીધું છે, એની પૂરેપૂરી તપાસ થાય અને જે દોષિત છે એ લોકોને સજા પણ થવી જોઈએ. જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. જાહેરમાં જન્મદિવસની ઉજવણી અમદાવાદમાં થઈ છે. એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, છરી વડે કેક કાપતો આ વિડીયો છે જે વાયરલ થઈ રહ્યો છે. તો વિડીયો બાપુનગર વિસ્તારનો હોવાનું અનુમાન છે. સુરતમાં પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલનું મોટું નિવેદન છે. 182માંથી 112 સીટ ભાજપ પાસે છે. 70 સીટ માટે જ અમારે નવા ઉમેદવાર શોધવા પડશે અને 112માંથી થોડા ઘણા રિટાયર થશે અને એ હિસાબે અમારે 100 નવા ચહેરા પાર્ટીમાં નવા આવશે અને જે લોકો છે તેમને બદલવાની કોઈ વાત નથી. તો નવા ચહેરા માટે કાર્યકર્તા મહેનત કરે તો તેમને પણ તક મળી શકે છે. એમાંથી 112 સીટ ગુજરાતમાં બીજેપી પાસે છે. 70 સીટ જે છે એ 70 સીટ માટે અમે નવા ઉમેદવારો અમારે શોધવા પડશે. એટલે સ્વાભાવિક જે 112 છે એમાંથી થોડા ઘણા લોકો રિટાયર થતા હોય છે તો એ પ્રમાણે અમને કદાચ 100 લોકો નવા ચહેરા આવશે. તો એ નવા ચહેરા એ પાર્ટીના છે, જે લોકો છે હમણાં એને બદલવાની એમાં કોઈ વાત નથી. એટલે મારી વાત બહુ સ્પષ્ટ છે અને કાર્યકર્તાને એવું કહ્યું હતું કે આજે નવા ચહેરા આવવાની શક્યતા છે. તમે જો પૂરી તાકાતથી તમારા વિસ્તારમાં મહેનત કરશો, અમારા લોકો જો સ્વીકારશે તો ચોક્કસપણે તમારામાંથી પણ સિલેક્શન થવાની શક્યતાઓ છે. આગળ વધીએ તો સુરતમાં સીઆર પાટીલના કોંગ્રેસ પર ચાપખા છે. પૂર્વ ધારાસભ્ય ધીરુ વજેરાના જન્મદિવસે રક્તદાન, જન્મદિવસે ભાજપના કાર્યકર્તા સેવા કરે છે તેવું કહેવું છે પાટીલનું અને જ્યારે કે જન્મદિવસે કોંગ્રેસ પાર્ટી કરે છે. પાર્ટી વિથ ડિફરન્સની જે વાત થાય છે એનું આ જ્વલંત ઉદાહરણ છે. કોંગ્રેસના કોઈ કાર્યકર્તા કે કોઈ આગેવાનના જન્મદિવસે તમને કદાચ કોઈ મહેફિલ જોવા મળે પણ રક્તદાન જોવા નહીં મળે. આવો કાર્યક્રમ યોજવા માટે એક પ્રકારની માનસિકતા જોઈએ. આગળ વધે ગોંડલ માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં ભગવો લહેરાયો છે. મતગણતરીના 3 રાઉન્ડ પૂરા થતાં જ ભાજપના તમામ ઉમેદવારોની જીત નિશ્ચિત થઈ ગઈ. કેમ કે 3 રાઉન્ડના અંતે 400માંથી ભાજપને 365, કોંગ્રેસને 18 મત મળ્યા. ભાજપનો વિજય નક્કી થઈ જતાં મોટી સંખ્યામાં સમર્થકો ઉમટ્યા અને વિજય ઉજવણી કરી હતી. જીતેલા ઉમેદવારોનું સરઘસ કાઢવામાં આવ્યું અને હાર પહેરાવી અભિનંદન પાઠવવામાં આવ્યા. ભાજપના નેતા અને અગ્રણી ખેડૂત અને સહકાર આગેવાન જયેશ રાદડિયા પણ તેમના સમર્થકો સાથે ભાજપના આ વિજય ઉજવણીમાં સામેલ થયા હતા. કાર્યકર્તાઓ ખુશ થઈ અને ફૂલોના હાર પહેરાવી જયેશ રાદડિયાનું સન્માન કર્યું તો સાથે જ જયેશ રાદડિયાએ પણ બાઇક ચલાવી વિજયની ઉજવણી કરી. દશેરાએ નવઘણજી ઠાકોરનું આહવાન છે. આગામી 2022ની ચૂંટણીને લઈને આહવાન છે. 2022માં ઠાકોર ક્ષત્રિય સમાજમાંથી બને મુખ્યમંત્રી. ગુજરાતમાં ક્ષત્રિય ઠાકોર સમાજની વસ્તી વધુ છે. 2022માં ગુજરાતનો સીએમ ઠાકોર સમાજનો જ હોવો જોઈએ. અખિલ ગુજરાત ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિના પ્રમુખ છે નવઘણજી. સરસ્વતીના વડુ ખાતે કાલે ક્ષત્રિય ઠાકોર સમાજનું શક્તિ પ્રદર્શન છે. શસ્ત્રપૂજન સાથે યોજાશે શક્તિ પ્રદર્શન. દશેરાએ શસ્ત્રપૂજન બાદ ક્ષત્રિય ઠાકોર સમાજનું શક્તિ પ્રદર્શન છે. તો ક્ષત્રિય ઠાકોર સમાજ સાથે ભાજપ કોંગ્રેસના આગેવાનો પણ હાજર રહેશે. આગામી 2022ની ચૂંટણીને લઈને બેઠક રણનીતિ ઘડાશે. બંને પાર્ટીઓના અધ્યક્ષશ્રીઓને અમે વડુના સ્તર ઉપરથી આહવાન કરવાના છું કે આગામી 2022ની અંદર
ગુજરાતની અમારી 50% ઉપર ક્ષત્રિય સમાજની ગુજરાતમાં વસ્તી વધારે છે, તો 2022ની અંદર ગુજરાતનો મુખ્યમંત્રી અમારો ક્ષત્રિય જોઈએ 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 એની અમે રણનીતિ તૈયાર કરવાના છો, અને કોંગ્રેસ અને ભાજપ બંને પાર્ટીઓના અધ્યક્ષ અમે આહવાન કરવાના છું કે આગામી 2022ની અંદર જો ક્ષત્રિય સમાજમાં તમારે મત જોઈતો હોય, ગુજરાતમાં તમારે રાજ કરવું હોય, તો 2022ની અંદર ગુજરાતનો મુખ્યમંત્રી અમારો ક્ષત્રિય ઠાકોરનો દીકરો જોઈશે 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 એવો સમગ્ર ક્ષત્રિય સમાજ એક થઈને એકી અવાજે નિર્ણય કરી બંને પાર્ટીઓને અલ્ટિમેટમ આપવાનો છે। तो हवे तलाटी अने तलाटीकम मंत्रीनी ऑनलाइन हाजरी लेवाशे। पंचायत ग्राम गृह निर्माण विभागनुं महत्वनुं आयोजन छे। दरेक पंचायतमां बायोमेट्रिक सिस्टम उभी कराशे। अरजदारोनी फरियादना आधारे पंचायत विभागे करी छे विचारणा अने तलाटी तलाटीकम मंत्रीए गैरहाजर रहेवानी मळी रही छे फरियाद। कामचोरी करता तलाटी सामे पंचायत विभाग हवे कड़क वलण दर्शावशे। श्रम अने रोजगार मंत्री ब्रिजेश मिर्जाए मीडिया साथेनी वातचीतमां मोटुं निवेदन कर्युं छे। जीपीएसएसबीनी शुभेच्छा मुलाकात वखते तेमणे जणाव्युं छे कि पंचायत विभागमां नवी भरती आवी रही छे। पंचायत विभाग पण नवी सरकारना 100 दिवसना लक्ष्यांकमां कामगीरी करी रह्युं छे। ते साथे ज गाम समरस बने ते माटे अने अन्नपूर्णा योजनाने 100 दिवसनी कामगीरीमां समाववा मुद्दे कामगीरी कराई रही छे। नवी भरती पण व्यापक प्रमाण में आवी रही छे, त्यारे आ पंचायत सेवा पसंदगी मंडळनुं तंत्र पूरेपूरी पारदर्शकता जाळवीने नौकरी इच्छुक युवानोने एमनी लायकात मुजब एमने नौकरी मळे ए दिशामां कार्यरत रहे ए माटेनी आजनी अमारी आ शुभेच्छा मुलाकात छे। गरीब अने श्रमिक लोकोने 10 रूपियामां खावानुं मळी रहे ते माटे सरकारे अन्नपूर्णा योजना शुरू करी हती, परंतु अमदावादमां हाल छेल्ला 1 वर्षथी आ योजना बंद छे। श्रमिक अन्नपूर्णा योजना बंद थता श्रमिक अने गरीब लोकोने भारे हालाकी पड़ी रही छे। श्रमिको पासे हाल काम नथी अने तेवामां नजीवी किंમતે જમવાનું પણ ન મળતા તેઓની હાલત કફોડી છે। એ કોને રજૂઆત કરીએ, કઈ જગ્યાએ આવ્યા? સંભવનમાં જઈએ તો કે ચોપડી રિન્યુ કરાવી આવો, ચોપડી આમ કરાવી આવો, તેમ કરાવી આવો, એમાં ઊંધા ઊંધા જવાબ આપતા હોય છે। અને અમુક ચોપડીઓ તો એ લોકો એમને લઈ લીધેલી છે, તો અમારી ચોપડીઓ શ્રમ ભવનમાં જપ્તે કરી લીધી છે બરાબર। હવે ચોપડીમાં કે રિન્યુ કરાવવું પડશે, રિન્યુ કરાવવા જઈએ કે રિન્યુ થઈ ગયું તો ના બેન 11 વાગ્યા પછી આવજો, 12 વાગ્યા પછી આવજો, અને અમને ધક્કા ખવડાય ખવડાય જ કરો છો। આ 2 વર્ષથી બંધ થઈ ગયું છે। हाँ 10 रुपया लेता था पहले, कार्ड कटाया बधे, तो पछी खावानू हारू ना मळ्युं एटले बंद कर दीधी। खावानू केवू आपता था 10 रुपया? खावानू तो ठीक मारा भाई, जेवू तेवू खावानू हतुं, वधारे काई बहु एटलू फेसिलिटी वाळू खावानू नहोतुं। શ્રમિકોને સ્વાદિષ્ટ અને પૌષ્ટિક આહાર મળે તેના માટે રાજ્ય સરકારે શ્રમિક અન્નપૂર્ણા યોજના દેશ શરૂ કરી છે, પરંતુ આજે પણ આપ જોઈ શકો છો કે આ તમામ જે શ્રમિકો છે તે અહીં આ કાઉન્ટર ઉપર આવે છે અને નિરાશ થઈને પાછા જાય છે, કારણ કે વર્ષોથી આ કાઉન્ટર છે તે બંધ છે। અમદાવાદ શહેરના બધા જે કાઉન્ટરો છે તેની સ્થિતિ આવી જ છે કે શ્રમિક અન્નપૂર્ણા યોજના જાહેરાતો થઈ છે, રિબીનો મોટા પાયે મંત્રીઓએ કાપી નાખી છે, પરંતુ ખરેખર જે શ્રમિકો માટે યોજના બનાવવામાં આવી હતી તે યોજનાનો અમલ નથી થતું તેવા દ્રશ્યો છે શહેરના અલગ અલગ વિસ્તારમાં જોવા મળી રહ્યા છે। શ્રમિકો ખુદ કહી રહ્યા છે કે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી અને તેઓ માત્ર રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આ શરૂ થાય અને તેઓને માત્ર 10 રૂપિયામાં એક સ્વાદિષ્ટ ભોજન અને પૌષ્ટિક ભોજન મળે। પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે મંત્રીઓ રિબીન કાપવા માટે તો પહોંચી જાય છે, નેતાઓ તો વખાણ તો કરી નાખે છે, પરંતુ ખરેખર જેનો અમલ જે થવો જોઈએ અને જે ખરેખર શ્રમિકોને જે ભોજન મળ્યું છે તે ભોજન નથી મળી રહ્યું તેને લઈને શ્રમિકોમાં પણ રોષ છે, અને શ્રમિકો એક જ આશા રાખી રહ્યા છે ક્યારે આ કાઉન્ટર શરૂ થાય અને ક્યારે તેઓને માત્ર 10 રૂપિયામાં આ ભોજન છે તે મળે। કેમેરામેન શર્મા સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ। અમદાવાદમાં સેટેલાઇટ વિસ્તારમાં મહિલાનો આપઘાત, શૈલરાજ બંગલોમાં પરણીતાએ આપઘાત કર્યો છે। સાસરિયાઓના ત્રાસથી આપઘાત કર્યાનો આરોપ છે, આરોપ બાદ પોલીસની તપાસ પણ શરૂ થઈ ગઈ છે। તો સાસરિયાના ત્રાસથી મહિલાના આપઘાતના સમાચાર છે, આરોપ લાગી રહ્યા છે સાસરિયા ઉપર। અમદાવાદમાં સેટેલાઇટ વિસ્તારમાં મહિલાએ આપઘાત કર્યો છે। બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. મહિલા રણજી ટ્રોફીની વન ડેની ટીમમાં ક્રિકેટના કાશી ગણાતા જામનગરમાંથી 7 મહિલા ક્રિકેટરોની પસંદગી થઈ છે. તો સૌરાષ્ટ્રની ટીમની કપ્તાન પણ જામનગરની છે અને એ મહિલા છે. આ મહિલા કરશે તો કપ્તાની પણ જામનગરની મહિલા કરશે. અને ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ દ્વારા સંચાલિત સિનિયર વુમન્સ રણજી ટ્રોફી વન ડે ક્રિકેટ ટુર્નામેન્ટ જામનગરની એક સાથે 7 મહિલા ક્રિકેટરોની પસંદગી થતાં જામનગર માટે ઇતિહાસ રચાયો છે. ક્રિકેટના કાશી તરીકે પ્રખ્યાત જામનગરની 7 મહિલાઓ આગામી સિનિયર વુમન્સ રણજી ટ્રોફી રમવા માટે જઈ રહી છે, સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કરવા માટે જઈ રહી છે. જામનગર માટે ખૂબ સારી બાબત છે. જે પ્રકારે ઐતિહાસિક ક્રિકેટ ગ્રાઉન્ડમાં તમે જે ટીમ જોઈ રહ્યા છો, આ ટીમની મહિલાઓ છે તે આગામી ક્રિકેટ રમવા માટે જઈ રહી છે. 30મી તારીખે જે પ્રકારે રણજી ટ્રોફી માટેની કેવી તમારી તૈયારીઓ છે? અમે ક્રિકેટ પાછલા 3-4 મંથથી કન્ટિન્યુઅસ આ ટુર્નામેન્ટ માટે પ્રેક્ટિસ કરીએ છીએ અને અમે સૌરાષ્ટ્ર ટીમ આખી એક જામનગર પ્લસ બધા ડિસ્ટ્રિક્ટના એક ટીમ યુનિટ થઈ અને કેમ્પ્સ બી અટેન્ડ કર્યા છે. ફિટનેસ બી સારું વર્ક કરીએ છીએ. ખાસ કરીને પ્રમુખ તરીકે તમારી નિયુક્તિ થઈ છે કેપ્ટન તરીકે, કેવી કેપ્ટની રહેશે અને તમારી ટીમનું પરફોર્મન્સ કેવું? અમે મેક્સિમમ મેચીસ એઝ અ ટીમ જીતવાની ટ્રાય કરશી અને બધા એકદમ ડેડિકેશન અને હાર્ડવર્ક સાથે ક્વોલિફાય થવાની પણ ટ્રાય કરશું. ક્વોલિફાઈડ થવાની પણ ટ્રાય કરશું. કેટલા સમયથી ખાસ કરીને રણજી ટ્રોફીની રાહ જોઈ રહી હતી, રણજી ટ્રોફી આવી રહી છે, કેવો ઉમંગ? અમે બધા એ ફૂલ મતલબ અંદરથી મતલબ ખુશી છીએ કે આવી છે ટુર્નામેન્ટ, તો હવે બેસ્ટ પરફોર્મન્સ આપીએ અને મેચ જીતીને મતલબ આગળ વધીએ. હા, સૌરાષ્ટ્ર નામે જે ટ્રોફી છે તે જીતવાનો આનંદ અગાઉથી જ જોવા મળી રહ્યો છે. કેવું પરફોર્મન્સ રહેશે, પરફોર્મન્સ માટે શું શું તૈયારીઓ? પરફોર્મન્સ માટે તૈયારી છે કે બસ અમે પ્રેક્ટિસ કરી છે, સારી પ્રેક્ટિસ કરી અને પછી મેચિસમાં પણ અમે લોકો સારું પરફોર્મન્સ કરી તો અમે મેચ જીતી શકીએ અને મેચ જીતશું. અમે લોકો મેચ જીતશું. ખાસ કરીને વાત છે જામનગરના ઐતિહાસિક ક્રિકેટ ગ્રાઉન્ડની. અહીં રવિન્દ્ર જાડેજા હોય કે જામ રણજીતસિંહજી, જેની તમે ટ્રોફી રમવા જાઓ છો, એ જ ગ્રાઉન્ડ ઉપર તમે આજે પ્રેક્ટિસ કરીને જઈ રહ્યા છો, કેવું અનુભૂતિ કરો છો? આ એક ઐતિહાસિક ગ્રાઉન્ડ છે, ત્યાં અમે પ્રેક્ટિસ કરી છીએ, બહુ મોટી વાત કહેવાય અમારી માટે. અને જે આગળ અમારા જે બધા રમીને ગયા અને અહીંયા હજી આગળ હજી બધા કરે પ્રેક્ટિસ અને આગળ રમે બધા. ખાસ કરીને ઐતિહાસિક ગ્રાઉન્ડમાંથી જઈ રહ્યા છો, તમારી જે સિદ્ધિ છે, તમે પણ કપ્તાની કરવાના છો, તમારી આ સિદ્ધિનો શ્રેય અત્યારે જે સિલેક્શન છે ત્યારે કોને આપશો? મહેન્દ્રસિંહ ચૌહાણ અમારા કોચને આપશી, જે આટલું બધી મહેનત પાછળનો ક્રેડિટ બધું એમને જ જાય છે, આ ત્યાં સક્સેસ બધું એમને ડેડિકેટ કરીએ છીએ અમે લોકો. તો જે પ્રકારે વાત કરવામાં આવી આગામી 30મીએ નાગપુરમાં યોજાનાર સિનિયર વુમન્સ રણજી ટ્રોફી કે જે ક્રિકેટની મહત્વની ટ્રોફી છે, તેમાં જામનગરની કપ્તાની હેઠળની 7 જે મહિલા ક્રિકેટરો છે તે રમવા જઈ રહી છે, ત્યારે તેઓ આ ટ્રોફીમાં સારું પરફોર્મન્સ કરશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો છે. અને રવિન્દ્રના જે ગુરુ હતા, ક્રિકેટ ગુરુ, તેમની પાસે જે તેમણે અહીં જ્ઞાન મેળવ્યું છે ત્યારે તેમને પણ તેઓ આ સિદ્ધિ પાછળ ક્યાંક ને ક્યાંક જે ભાગીદાર છે તે ગણાવી રહ્યા છે અને સારું પરફોર્મન્સ કરશે તેવું ન્યૂઝ 18 સમક્ષ તેમણે દાવો પણ કર્યો છે. કિંજલ કારસરિયા, ન્યૂઝ 18 ગુજરાતી, જામનગર. ખેડાના ઠાસરા તાલુકાના વહીવટી તંત્રે મહત્વનો નિર્ણય લીધો છે. આજથી ડાકોરના રહીશોએ રણછોડજીના દર્શન કરવા માટે વેક્સિન સર્ટિફિકેટ બતાવવું પડશે. તો ગઈકાલે ઠાસરા પ્રાંત ઓફિસ ખાતે બેઠક મળી હતી અને જેમાં સ્થાનિકોના આરોગ્યને ધ્યાનમાં રાખીને આ નિર્ણય કરાયો છે. વેક્સિન સર્ટિફિકેટ ચકાસણી અંગે ડાકોર પાલિકાએ મંદિર મેનેજમેન્ટને પત્ર લખ્યો હતો અને ડાકોર મંદિર બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો છે. ગીર સોમનાથમાં માછીમાર રાતોરાત બની ગયો છે કરોડપતિ. ઉનાના સૈયદ રાજપરા ગામનો માછીમાર બન્યો છે કરોડપતિ. દરિયામાં માછીમારી કરતા સમયે મળી આવી છે અનમોલ માછલી. તો ઘોલ નામની માછલી જાળમાં ફસાઈ ગઈ હતી. 2000 જેટલી ઘોલ માછલી જાળમાં ફસાતા માછીમાર બન્યો છે કરોડપતિ. અને ઘોલ નામની માછલીનો બજાર ભાવ 5000થી પણ વધુનો છે. નવરાત્રી દરમિયાન પણ નહીં અટકે રસીકરણ અભિયાન. બિહારના મુંગેરમાં ચંડિકા સ્થલ મંદિરમાં કોરોના રસીકરણ કેન્દ્ર બનાવ્યું છે અને જેથી માતાજીના દર્શનની સાથે સાથે શ્રદ્ધાળુઓ મહામારીથી બચવા માટે સુરક્ષા કવચ પણ પ્રાપ્ત કરી શકે.
दुर्गा पूजा के साथ कोरोना मुक्ति का प्रण, नवरात्र के दौरान जोरों पर टीका अभियान, चंडिका स्थान मंदिर में कोरोना टीका केंद्र, कोरोना मुक्त मुंगेर बनाने का संकल्प, दर्शन करने आइए, टीका भी लगवाइए। या देवी सर्वभूतेषु रक्षा रूपेण संस्थिता, नमस्तस्य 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 नमो नमः। यानी जो देवी सभी प्राणियों में रक्षा रूप में स्थित है, उनको नमस्कार है बारंबार नमस्कार है, और नमस्कार है मुंगेर प्रशासन के इस अभियान को। देख सकते हैं कि जो चंडिका स्थान में जो है कोविड वैक्सीन को लेकर जो स्वास्थ्य विभाग की जो टीम है सुबह से ही तैनात है। अब जो यहाँ पे मेले में या जो पूजा के लिए आएंगे उनको टीका यहाँ पे दिया जाएगा। बिहार के मुंगेर में 100% कोरोना टीकाकरण के लक्ष्य को पूरा करने का ये शानदार प्रयास है। ये तस्वीरें 52 शक्ति पीठों में से एक माँ चंडिका स्थान की है, जहाँ नवरात्र के मौके पर दर्शन के लिए बड़ी संख्या में दूर दूर से श्रद्धालु आते हैं। ऐसे में प्रशासन ने श्रद्धालुओं को आस्था के साथ कोरोना से आत्मरक्षा का आशीर्वाद का मौका भी दिया है। जो श्रद्धालु अभी तक कोरोना टीका नहीं लगवा पाए हैं, वे यहां बनाए गए कोरोना टीका केंद्र में टीका लगवा सकते हैं। तो पूजा स्थल पे इसलिए खोला गया कि पूजा के टाइम पूजा करने के बाद वो यहां से वैक्सीन लेके कोरोना मुक्त होके जाएं। कोरोना का टीका लगाना है। किसी को आप लोग बुलाते लाते भी हैं क्या? हाँ, बुलाने के लिए वो हमारी टीम है। कोरोना के कम होते संकट के बीच देश में अब तक 96 करोड़ से ज्यादा कोरोना टीके दिए जा चुके हैं। अगले हफ्ते की शुरुआत में ही 100 करोड़ टीकाकरण के लक्ष्य को हासिल कर लेने पर जोरों से काम चल रहा है। केंद्र के साथ राज्य सरकारें इसी प्रयास में जुटी हुई हैं और मुंगेर प्रशासन की ये कोशिश इसकी ही एक बानगी है। ब्यूरो रिपोर्ट, न्यूज 18 नेटवर्क। ¡Gracias!